नमस्कार विद्यार्थी मित्रों, SSIS राणीप अमदावाद तरफ थी हूँ फरी एक वक्त आप सबनों स्वागत करूँ छूँ। लास्ट टाइम फ्रेंड्स आपणे डिग्री ऑफ कम्पेरिजन पार्ट टू कम्प्लीट कर्यो, आगळ फंक्शन्सना एक बे लास्ट टॉपिक छे ए लई लईए छीए। फंक्शन्सनी अंदर जोवा जईए तो लगभग आज एक टॉपिक छे जे रिमेनिंग छे, जे आजे हूँ कम्प्लीट करवा जई रह्यो छूँ। ग्रामरनी अंदर फंक्शन्स थिंग्स इन रिलेशन टू समथिंग, थिंग इन रिलेशन टू समथिंग थोड़ू ऑड सांभळवामां लागे छे, पण तमने लोकोने एक वर्ड छे ए ध्यानमां राखवा जेवो छे, रिलेशन। रिलेशन एटले संबंध, रिलेट करवू, ने संबंधिक होवू ने रिलेट करवू एटले संबंध होवो, बराबर छे, लागतू वळखतू होवू। रिलेशन, रिलेशन एटले कोई व्यक्ति व्यक्तिना संबंध नहीं होय, बराबर छे। रिलेशन एटले कोई मालिकी दर्शावतू हशे, ओनरशिप दर्शावतू हशे, एना माटे आ बे वर्ड छे ए यूज थाय छे मोस्ट ऑफ। कदाच अगाउना धोरणमां भण्या हशो, 11th અને 12th કોમર્સ ઇંગ્લિશ કે ગુજરાતી મીડિયમ બંનેમાં ટોપિક આવે છે, એટલે સચ એઝ ધ સેમ એઝ, સચ એઝ એન્ડ ધી સેમ એઝ, આ જે બે વર્ડ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ વર્ડ છે। આ જ્યારે વર્ડ તમે જુઓ ક્વેશ્ચન નંબર 8, 9, 10ની અંદર, ત્યારે તમને રિલેશનવાળો કોઈ પણ તમને લાગે વિકલ્પ, ત્યારે યુ હેવ ટુ ચૂઝ વન ઓલ્ટરનેટ। તો તમે રિલેશન છે, થિંગ્સ ઇન રિલેશન ટુ સમથિંગ, ઓર થિંગ્સ ઇન રિલેશન ટુ એનીથિંગ, શોઈંગ રિલેશન ટુ સમથિંગ, આવું પણ આપેલું હોય, રિલેશન આપેલું હોય છે મિત્રો, યાદ રાખવું। એની અંદર બે વર્ડ છે, સચ એઝ ધી એન્ડ ધી સેમ એઝ। વાક્યમાં એક વસ્તુ યાદ રાખવી, બંનેના આમ જોવા જઈએ તો વર્ડિંગ લગભગ સેમ લાગે છે, પણ ઉપયોગ પણ એક જ છે, પણ એમાં થોડું ઘણું ફેર છે। સેમની આગળ હંમેશા ધ આર્ટિકલ લાગે, અને સચની આગળ નહીં પણ સચની પાછળ તરત તરત એ કાં તો એન લાગે। મિત્રો યાદ રાખો, જ્યારે સચ પછી એ કાં તો એન લાગે, ધ સેમ એટલે કે સેમની પહેલાં ધ લાગે, આ વસ્તુ યાદ રાખવી। કઈ રીતે સમજો, આઈ વોન્ટ સચ અ રિસ્ટ વોચ, આવું એક વાક્ય છે। આઈ વોન્ટ સચ અ રિસ્ટ વોચ, રિસ્ટ વોચ એટલે કાંટા ઘડિયાળ, આઈ વોન્ટ સચ અ રિસ્ટ વોચ, સચ પછી આવશે એઝ યુ હે। વાક્યમાં જ્યારે સચ અને ધ સેમ આવે, સચ અ આવે અને ધ સેમ આવે, ત્યારે વાક્યમાં એઝ આવે અને આવે ને આવે। સચ ધેટ, સો ધેટ, આ એ અલગ વસ્તુ છે, કોઈ દિવસ ધેટ ના મૂકવો ફ્રેન્ડ્સ, બરાબર, આ અલગ રચના છે। સચ એઝ ધ સેમ એઝ, આઈ વોન્ટ સચ અ રિસ્ટ વોચ એઝ યુ હેવ, તારી પાસે છે એવી જ વોચ મને જોઈએ છે, આઈ વોન્ટ સચ અ રિસ્ટ વોચ એઝ યુ હેવ, આ રીતે। એક બીજું સેન્ટેન્સ છે, રવિ નીડ્સ ધી સેમ, રવિ નીડ્સ ધી સેમ બાઇક એઝ યુ યુઝ, રવિને તું ઉપયોગ કરે છે, તું ચલાવે છે, યુઝની જગ્યાએ આપણે ડ્રાઈવ કરીએ એ પણ ચાલે, તું જે બાઇક ચલાવે છે એવી જ બાઇક છે રવિને જોઈએ છે। જો અહીંયા સેમની આગળ ધ લાગ્યું, સર્ચ પછી આર્ટિકલ લાગે, લોકો શું કરે છે, અ સર્ચ પહેલાં આર્ટિકલ એ કે એન લગાવી દે છે, એવું ના કરવું મિત્રો, એ છે બરાબર છે। અહીંયા વ્યંજન છે, જો એ આયો સ્વર હોત બરાબર છે તો એન લાગે, એવી રીતે યાદ રાખવી। રવિ નીડ્સ ધ સેમ બાઇક એઝ યુ યુઝ અથવા ડ્રાઈવ છે, અહીંયા યુની જગ્યાએ કદાચ હી હોત તો યુઝની જગ્યાએ કદાચ યુઝ આવત, ડ્રાઈવની જગ્યાએ ડ્રાઈવ્સ આવત, બરાબર છે। આ રીતે કમ્પ્લીટલી આનો ઉપયોગ આ રીતે થાય છે। સર્ચ અને સેમ બહુ ઇઝી ટોપિક છે ફ્રેન્ડ, તમને લોકોને ખબર પડી ગઈ હશે। ઓકે, સી ડિઝાયર્સ સર્ચ અ ફ્રૂટફુલ આઉટકમ, આઉટકમ મીન્સ રિઝલ્ટ થાય। સી ડિઝાયર સચ અ ફ્રૂટફુલ, ફ્રૂટફુલ એટલે કે ફળદાયી, ઉપયોગી, ડિઝાયરેબલ, ફ્રૂટફુલ આઉટકમ એટલે કે રિઝલ્ટ એઝ હિઝ બ્રધર ગોટ, જેવું તેના ભાઈને મળ્યું તેવી તેની
પણ ઈચ્છા છે, કદાચ તેના તેની બહેનની પણ ઈચ્છા છે કે એવું જ ફ્રૂટફુલ રિઝલ્ટ છે તેને મળે. તો મિત્રો આ રીતે સચ એઝ અને સેમ એઝનો ઉપયોગ થાય. ડિઝાયર એટલે કે ઈચ્છા હોવી, મહેચ્છા હોવી, કામના હોવી, ડિઝાયર, નીડ, વોન્ટ એવું બધું આવે છે. કોઈ પણ કાર્ડ લઈ લો તમે, રીતુ ઇઝ વિશિંગ, રીતુ ઇઝ ફેસિંગ ધી સેમ નોટ્સ. Ritu is wishing the same knots as Rashmi has. Ritu che Rashmi paase jevi knot che evi j knot che e wish kari rahi che, evi teni ichcha che ke emni knot evi paase eni paase pan hoy. To mitro aa rite such as ane same as jyare question number 8 to 10 ni andar alternate ma puchay tyare think in relation to something. Relation shabd yaad rakhvano, khas ne khas relation word aa word yaad rakhvano. Aa sentence ni andar tame relation lakhi shako ane question number 5 to 52 to 56 ni andar tame complete the sentence kari shako cho. Friend aa ek nanakdo topic che jem apde making supposition bhanya tha as if word. આટલો જ નાનો ટોપિક છે મિત્રો, કંઈ યાદ રાખવાનું જરૂર નથી. સચ પછી હંમેશા આર્ટિકલ એ કાં તો એન આવે અને સેમ છે એની પહેલાં ધ આવે, આટલું યાદ રાખવું. આગળ જોઈ લઈએ આપણે ઇન્ડિકેટિંગ પર્સન. કદાચ પર્સન અથવા હેબિટ્યુઅલ પર્સન, ઓકે, રિલેશનશીપ વિથ પર્સન, આવું કહી શકી કંઈ આવે તો એમાં શું આવે. એક નાનકડો ટોપિક હું ફરી લઈ લઉં છું. એના વર્ડ છે લાઈક, અનલાઈક. આ બે વર્ડ છે એ તમારા કોર્સમાં ઇન્ક્લુડ છે. મારી પાસે એક બીજો પણ વર્ડ છે એઝ વેલ એઝ. આ ત્રણ વર્ડ છે એ યાદ રાખવા તમને લોકોને. આ બે જ ખાસ કરીને પૂછાય છે, થર્ડ પૂછાતો નથી, પણ છતાં આપણે લઈ લઈએ. એવા ઘણા બધા બીજા ત્રણ ચાર શબ્દો પણ છે પણ એ ડીપમાં પૂછાતા નથી. જેમ કે યુ સ્પીક લાઈક યોર ફાધર. તું તારા પિતાજીની જેવું જ બોલે છે, તું તારા પિતાજી જેવું જ બોલે છે, તું તારા પિતાજી જેવું જ વર્તન કરે છે. યુ લુક લાઈક યોર ફાધર, તમે તમારા પિતાજી જેવા જ લાગો છો. યુ સ્પીક લાઈક યોર ફાધર, તમે લોકો દેખો કે પિતાજીની જેમ, પપ્પાની જેમ. લાઈક મીન્સ અહીંયા પર્સન આવે છે, પર્સન એ યુની કમ્પેરિઝનની અંદર યુની સિમિલારિટી રિઝેમ્બલન્સ દર્શાવે છે તેના પિતાજી જોડે. એટલે કે અહીંયા વાક્યમાં જ્યારે ઇન્ડિકેટિંગ પર્સન થાય, બરાબર છે, ઇન્ડિકેટિંગ પર્સન આવે સમથિંગ રિલેટેડ ટુ પર્સન, રિલેશનશીપ વિથ એની પર્ટિક્યુલર પર્સન, આવું પણ પૂછાતું હોય છે. પણ તમને એક વર્ડ યાદ રાખવાનો હોય છે પર્સન. પર્સન એટલે કે વ્યક્તિ. અહીંયા કયા વ્યક્તિની વાત કરી છે? યોર ફાધર, બરાબર છે. આવું એક બીજું વાક્ય પણ લઈએ. અનલાઈક નાની, નાના યુઝ ટુ ટેક સિરપ. નાનીની જેમ છે, નાના પણ સિરપ લેવા લાગ્યા, બરાબર છે. યુઝ ટુ છે અહીંયા હેબિટ્યુઅલ એક્શન, નો ડાઉટ આવે હેબિટ્યુઅલ એક્શન જ છે, મેં અગાઉ જણાવ્યું એ પ્રમાણે. પણ જો 8 ટુ 10 ની અંદર હેબિટ્યુઅલ એક્શન નામનો કોઈ ઓલ્ટરનેટ છે જ નહીં, કોઈ ઓપ્શન છે જ નહીં, તો અનલાઈક નાની, નાનીની જેમ એટલે કે વ્યક્તિની, ચોક્કસ વ્યક્તિની વાત કરી છે જેની અંદર નાનીનો ઉલ્લેખ છે, નાનાનો ઉલ્લેખ છે, એટલે કે વાક્યની અંદર પર્સન આવે. જેમ લાઈક, અનલાઈક, એઝ વેલ એઝ, સહેવાગ પ્લેડ હુક શોટ, એઝ વેલ એઝ તેંડુલકર પ્લેડ ઓર તેંડુલકર મેડ તેંડુલકર હિટ. જેવો તેંડુલકરે શોટ માર્યો એવો શોટ છે સહેવાગે માર્યો, બરાબર છે. હુક છે સહેવાગ, હુક શોટ પ્લેડ, સહેવાગ પ્લેડ હુક શોટ એઝ વેલ એઝ તેંડુલકર પ્લેડ. જેવો તેંડુલકર યુઝ કર્યો, જેવો તેંડુલકરે હિટ કર્યો, જેવો તેંડુલકરે હુક શોટ માર્યો, એવો ને એવો શોટ સહેવાગે માર્યો. અહીંયા એઝ વેલ એઝ છે, બરાબર છે, એ પણ મિત્રો પર્સન સૂચવે છે. તો કમ્પ્લીટ ધી સેન્ટેન્સ વિથ યુઝિંગ ફંક્શન્સ ગિવન ઇન ધ બ્રેકેટ.
क्वेश्चन नंबर 52 to 56 ની અંદર આપ જાણો છો એ પ્રમાણે કમ્પ્લેન્ટી સેન્ટેન્સમાં આવ્યા છે. તો આ સેન્ટેન્સીસ આપેલા છે એની અંદર બ્રેકેટમાં આપેલું છે. કોઈપણ તમે કોઈપણ રીતે તમે તમારી રીતે વાક્ય બનાવી શકો છો, પણ યાદ રાખો મિત્રો, વાક્ય ગ્રામેટિકલ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે સાચું અને સારું હોવું જોઈએ. જેમ કે અહીંયા એક વાક્ય છે, લાઇક સચિન તેંડુલકર, અહીંયા આપણે કોમા કરીશું લાઇક એન્ડ અનલાઇક. તો ટોકિંગ અબાઉટ પર્સન, આ પણ સેમ એઝ ઇટ ઇઝ છે સેન્ટેન્સ સેકન્ડ, બરાબર. એવું લખી શકીએ, સચિન તેંડુલકરની જેમ વિરાટ કોહલી હેઝ એન્ડ એક્સ્ટ્રા ઓર્ડિનરી ટેલેન્ટ ટુ પ્લે એની કાઇન્ડ ઓફ શોટ, એની કાઇન્ડ ઓફ શોટ. સચિન તેંડુલકરની જેમ વિરાટ કોહલી પાસે પણ એક અસાધારણ ટેલેન્ટ છે, એક ક્ષમતા છે કોઈપણ જાતના શોટ રમવાની. આટલું પણ લખી શકો છો, લાઇક સચિન તેંડુલકર વિરાટ કોહલી હેઝ એન એક્સ્ટ્રા ઓર્ડિનરી ટેલેન્ટ, લાઇક સચિન તેંડુલકર વિરાટ કોહલી ઇઝ ઓલ્સો એક્સ્ટ્રા ઓર્ડિનરી ટેલેન્ટેડ. આવું પણ લખી શકો છો તમે, કોઈપણ વાક્ય તમે તમારી રીતે લખી શકો છો. અહીંયા એવું આપેલું છે, અનલાઇક મોદી, અનલાઇક એટલે કે અણગમતો નહીં, મોદીની જેમ જ, મોદીજીની જેમ જ, બરાબર, નરેન્દ્ર મોદીની જેમ જેમ જ. લાલ બહાદુર શાસ્ત્રી કે શાસ્ત્રીજી લખી શકો, વોઝ ઓલ્સો અ ગ્રેટ લીડર. મોદીજીની જેમ લાલ બહાદુર શાસ્ત્રી પણ એક મહાન લીડર હતા, એક મહાન પ્રણેતા હતા. એવું પણ લખી શકો છો, ડિગ્રી ઓફ કમ્પેરિઝન પ્રમાણે શાસ્ત્રી વોઝ વન ઓફ ધી ગ્રેટ લીડર્સ, વન ઓફ ધી મોસ્ટ ગ્રેટ લીડર્સ, વન ઓફ ધી ગ્રેટેસ્ટ લીડર્સ, એવું લખી શકો છો. રાઝ ડિઝાયર્સ ધ સેમ, વાક્યમાં ધ સેમ આવ્યું એટલે કે એનો મતલબ થાય થિંગ્સ ઇન રિલેશન ટુ સમથિંગ. વાક્યમાં સચ અને સેમ આવે, સચ એઝ અને ધ સેમ એઝ આવે એટલે કે થિંગ્સ ઇન રિલેશન ટુ સમથિંગ આવે. તો રાઝ ડિઝાયર ધ સેમ, કંઈ પણ લખી શકો તમે. કાર લખીએ આપણે, ધ સેમ કાર એઝ હી. આ સેન્ટેન્સ અત્યારે ચાહે છે એટલે આ સેન્ટેન્સની અંદર તમે કોઈ પણ કાર યુઝ કરી શકો છો. હી સો ઇન ધ માર્કેટ ટુડે, જે આજે માર્કેટમાં જોઈ એવી જ કાર રાજને લાવવાની ઈચ્છા છે. ઓકે, રાજ ડિઝાયર ધ સેમ કાર, સેમની આગળ ધ લાગે અને સચ અને સેમમાં એઝ આવે, આવે ને આવે, પછી તમે કોઈ પણ વાક્ય તમે તમારી રીતે લખી શકો છો. લાસ્ટ સેન્ટેન્સ એમાં પણ થિંગ્સ ઇન રિલેશન ટુ સમથિંગ જ છે. ઓકે, રીતુ વોન્ટેડ સચ, વાક્યમાં સચ છે એટલે સચ પછી તરત ને તરત આર્ટિકલ આવશે. રીતુ વોન્ટેડ સચ અ નાઇસ ડ્રેસ એઝ સી શો અથવા સી હેવ સીન, આવું પણ તમે કરી શકો છો, લખી શકો છો, સી હેવ સીન ઇન ધી ફોટો, ફોટોમાં જોયો તેવો જ સરસ ડ્રેસ છે ઋતુને લાવવાની ઈચ્છા છે. ફ્રેન્ડ્સ, આને આ ફંક્શન્સ છે, અહીંયા આપણે ફંક્શન છે કમ્પ્લીટ જાહેર કરીએ છીએ. થેન્ક યુ.